હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના રાઠોડ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ગાર્લિક બ્રેડ. આ ગાર્લિક બ્રેડ સૌ કોઈને ભાવતી હોય છે અને નાના છોકરાઓને તો ખૂબ જ ભાવતી હોય છે. તો ચાલો સામગ્રીમાં શું શું જોશે તે જોઈ લઈએ. તો હવે બનાવવાનું શરૂ કરી દઈએ. ચીઝને છીણી લીધું છે. બટરને કલાક પહેલાં ફ્રીજમાંથી બહાર કાઢી અને મૂકી દીધું છે. લસણને ક્રશ કરી લીધું છે. કેપ્સિકમ મરચાંને એકદમ ઝીણા કટિંગ કરી લીધા છે અને ધાણાને કટિંગ કરી લીધા છે. હવે બટરમાં ક્રશ કરેલું લસણ ઉમેરી લઈશું. કોથમીરને પણ ઉમેરી લઈશું. ક્રશ્ડ ચીલીને ઉમેરી લઈએ 1 ચમચી જેટલી. મિક્સ હર્બ અને મસળીને ઉમેરી લઈશું. આ પણ 1 ચમચી જેટલી જ લેવાની છે. ચપટી મીઠું ઉમેરીશું. મીઠું એટલા માટે ઓછું ઉમેરવાનું છે કેમ કે બટરમાં મીઠું હોય જ છે. અને સારી રીતે મિક્સ કરી લઈશું અને એક પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે આપણે આમાં થોડું માયોનીઝ ઉમેરી લઈશું. તમારે માયોનીઝ સ્કીપ કરવું હોય તો પણ કરી શકો છો. આ રીતે મિક્સ કરી લઈશું. હવે તો આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે ચીઝમાં આપણે ઝીણા કટિંગ કરેલા કેપ્સિકમ મરચાંને ઉમેરી લઈશું અને કોથમીરને પણ ઉમેરી લઈશું. ક્રશ્ડ ચીલીને ઉમેરી લઈશું. મિક્સ હર્બને પણ ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ધીરે હળવા હાથે ચમચીની મદદથી આ રીતે મિક્સ કરી લેવાનું છે. અને તમારે આ રીતે મિક્સ ના કરવું હોય તો ડાયરેક્ટ બ્રેડ ઉપર પણ લેયર બનાવીને સેટ કરી શકો છો. તો મિક્સ થઈ ગયું છે. હવે બ્રેડને ગોઠવી લઈશું બ્રેડને. હવે બટરને આપણે આ રીતે એક સમાન લેયર બનાવી લઈશું. તમારા સ્વાદ મુજબ તમે વધારે કે ઓછું લઈ શકો છો. આ રીતે બટરની પેસ્ટ બનાવી છે તેને બધી જ બ્રેડ ઉપર આપણે સેટ કરી લઈશું અને લેયર બનાવી લઈશું. તો હવે ચીઝને આપણે એક લેયર બનાવી લઈશું. એક સમાન લેયર ચીઝનું બનાવી લઈશું. આ રીતે બધી જ બ્રેડ ઉપર ચીઝને ગોઠવી લેવાનું છે. હવે ક્રશ્ડ ચીલીને ઉમેરી લઈશું ઉપરથી. વધારે તીખું ખાવું હોય તો આ ક્રશ્ડ ચીલીને તમે ઉપરથી ઉમેરી શકો છો, નહીતર સ્કીપ પણ કરી શકો છો. તો હવે ઓવનની ટ્રેમાં સેટ કરી લીધું છે અને સાઈડમાં બંને બાજુ થોડું થોડું બટરને મૂકી દઈશું. જ્યારે બને ત્યારે ઓગળીને નીચે બ્રેડમાં મિક્સ થઈ જાય અને આપણી બ્રેડ દાજે પણ નહીં. 10 મિનિટનો ટાઈમ સેટ કરીશું અને હવે
થવા દઈશું. એવું નથી કે ઓવનમાં જ બને આ ગાર્લિક બ્રેડ. તમે તવામાં પણ બનાવી શકો છો આ ગાર્લિક બ્રેડ. થોડી વારમાં આપણી ગાર્લિક બ્રેડ બનીને તૈયાર થઈ જશે. તો તૈયાર થઈ ગઈ છે આપણી ગાર્લિક બ્રેડ. હવે બહાર કાઢી લઈશું. ક્યારેક ક્યારેક આવો નાસ્તો બાળકોને બનાવીને આપીએ તો બાળકો ખૂબ જ ખુશ થઈ જાય છે. તો છે ને એકદમ સહેલી રીત ગાર્લિક બ્રેડ બનાવવાની. તો આ રેસીપી તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ સરસ લાગે છે અને બાળકો તો ખૂબ જ ખુશ થઈ જાય છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમે મારો વિડીયો છેલ્લે સુધી જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ.